હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 6ઠી ઓક્ટોબરના તમામ મહત્ત્વના કરંટ અફેર. ડેઇલી માત્ર 10 મિનિટની અંદર દિવસના જે પણ કાંઈ અગત્યના કરંટ અફેર હોય છે જે તમારી પરીક્ષા માટે મહત્ત્વપૂર્ણ છે, તમામ કરંટ અફેર માત્ર 10 મિનિટની અંદર કવર કરી લઈએ છીએ. ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો. માત્ર સ્ટાર એજ્યુકેશન લખી ટેલિગ્રામમાં સર્ચ કરશો તો આ પ્રકારે ટેલિગ્રામ ચેનલ મળી જશે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો 5 નવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. કોઈ પણ એક વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ટેલિગ્રામ અને વોટ્સએપ ગ્રુપ બંનેની અંદર છે આપણે સપ્ટેમ્બર મહિનાની જે મંથલી ઈ મેગેઝિન હતી એની લિંક મૂકેલી છે. જે લોકોએ પીડીએફ સબસ્ક્રિપ્શન નથી લીધું એ લોકો 30 રૂપિયાનું પેમેન્ટ કરી અને આ ઈ મેગેઝિન પોતાના ઈમેલ આઈડીમાં મેળવી શકે છે. તો ડિસ્ક્રિપ્શનની અંદર પણ તમને મંથલી મેગેઝિનની લિંક મળી જશે, ત્યાંથી પણ તમે ઓર્ડર કરી શકો છો. આપણી વેબસાઇટ છે stareducation.hardikchadba.com, તો એમાંથી તમારે ઓર્ડર કરવી હોય તો કરી શકો છો. જે લોકોએ પીડીએફ સબસ્ક્રિપ્શન નથી લીધું એ લોકો. બાકી જે લોકોએ લઈ લીધું છે એમને તો મળી જ ગઈ છે. તો શરૂ કરશું આજનો વિડીયો 6ઠી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં વર્લ્ડ સ્પેસ વીક એટલે કે વિશ્વ અવકાશ સપ્તાહની ઉજવણી ક્યારે થઈ હતી? તો વર્લ્ડ સ્પેસ વીકનું આયોજન અથવા તો વિશ્વ અવકાશ સપ્તાહનું આયોજન કરવામાં આવેલું હતું 4 થી 10 ઓક્ટોબર દરમિયાન. તો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં 4 થી 10 ઓક્ટોબર દરમિયાન છે આ વિશ્વ અવકાશ સપ્તાહનું આયોજન કરેલું હતું. શા માટે 4 ઓક્ટોબર આની શરૂઆત કરવામાં આવે છે? તો 4 ઓક્ટોબર 1957ના રોજ સૌથી પહેલો વિશ્વનો આર્ટિફિશિયલ સેટેલાઇટ છે લોન્ચ થયેલો હતો, જેનું નામ હતું સ્પુતનિક 1. સ્પુતનિક 1 નામનો સેટેલાઇટ છે 4 ઓક્ટોબર 1957ના રોજ લોન્ચ થયો. એટલે આ દિવસને આપણે વર્લ્ડ સ્પેસ વીકની ઉજવણીની શરૂઆત કરીએ છીએ 4 ઓક્ટોબરે. અને આ સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલી, આ એકચ્યુઅલમાં આ જે વીક છે યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝ કરે છે. તો આની ઉજવણી માટે સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ મંજૂરી ક્યારે આપી? તો ડિસેમ્બર 1999માં વર્લ્ડ સ્પેસ વીકની ઉજવણી માટેનો પ્રસ્તાવ છે એને મંજૂરી આપવામાં આવેલી હતી સંયુક્ત રાષ્ટ્ર દ્વારા. અને બાકી હાલમાં 76મી સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીનું આયોજન થયેલું હતું, તો એ પણ આપણે યાદ રાખશું. બરાબર. અને આ વખતની થીમ શું છે 2021 માટેની વર્લ્ડ સ્પેસ વીકની? વુમન ઇન સ્પેસ. વુમન ઇન સ્પેસ આ વખતની થીમ છે. હાલમાં જ નોબેલ પુરસ્કાર જાહેર થઈ ગયા છે. તો મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર છે એ કોને આપવામાં આવ્યો છે? તો મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર કુલ 2 વ્યક્તિને આપવામાં આવેલો છે, ડેવિડ જુલિયસ અને આરડેમ પાટાપાવટિયન. આ બંને વ્યક્તિને પુરસ્કાર મળેલો છે. તો આન્સર આવશે ઓપ્શન સી, એ અને બી બંને. તો મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર હાલમાં જ જાહેર થયો છે. આ બંને વ્યક્તિને મળેલો છે. બરાબર, ડેવિડ જુલિયસ અને આરડેમ પાટાપાવટિયન. તો બંનેને મળેલો છે. એમાંથી જે આરડેમ પાટાપાવટિયન છે અમેરિકાના મોલેક્યુલર બાયોલોજિસ્ટ છે, અને જ્યારે ડેવિડ જુલિયસ છે એ અમેરિકાના ફિઝિયોલોજિસ્ટ છે. બરાબર. તો ખાસ યાદ રાખશું બંને વિશે. અને આ એમને પુરસ્કાર રૂપે શું મળશે? તો એક ગોલ્ડ મેડલ મળશે અને 10 મિલિયન સ્વીડિશ ક્રોન મળશે. અત્યારે હાલમાં સ્વીડિશ ક્રોનની 1 રૂપિયાની હારે કમ્પેર કરો તો 1 સ્વીડિશ ક્રોનના આપણને કેટલા રૂપિયા મળે? કન્વર્ટ કરો તો 8 પોઈન્ટ સમથિંગ વેલ્યુ મળે છે. બરાબર, 1 સ્વીડિશ ક્રોનની. તો ડેવિડ જુલિયસે આ ગરમીની બંનેને શા માટે મળેલો છે એની વાત કરીએ તો ડેવિડ જુલિયસ છે એમને ગરમીની પ્રતિક્રિયા કરનાર ત્વચાના તાંત્રિક સેન્સરની ઓળખ માટે છે એક ચીલી પેપરની એક તીવ્ર સંયોજક કેપ્સાઇસિન છે એનો ઉપયોગ કરેલો, અને જે ગરમી ઉત્તેજિત કરે છે. તો કેપ્સાઇસિનનો એમણે ઉપયોગ કરેલો. બરાબર, ગરમીની પ્રતિક્રિયા કરનાર ત્વચાને તાંત્રિકતાના સેન્સરની ઓળખ માટે. કેપ્સાઇસિન, આ નામ યાદ રાખજો, કેપ્સાઇસિન. ઓકે. અને આરડેમને શા માટે મળેલો? તો દબાણ અને સંવેદનશીલ કોષોનો ઉપયોગ કરી સેન્સરનો એક નવીન વર્ગ શોધવા માટે એમણે આનો ઉપયોગ કરેલો, અને જે ત્વચાને આંતરિક અવયવમાં યાંત્રિક ઉત્તેજના અને પ્રતિભાવ આપે છે. તો બંનેને શા માટે મળેલો એ ખાસ યાદ રાખશું. અને એના પછીનો ક્વેશ્ચન છે કે ફિઝિક્સ ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર કોને આપવામાં આવેલો?
મેડિસિન ક્ષેત્રની તો વાત થઈ ગઈ, 2 વ્યક્તિને મળેલો, ડેવિડ જુલિયસ અને આર્ડેમ પાટાપાવટિયન. ડેવિડ જુલિયસ છે એ પણ અમેરિકાના છે, બરાબર, અને આર્ડેમ છે એ પણ અમેરિકાના છે, બરાબર. તો બંને અમેરિકાના છે, એ ખાસ યાદ રાખશું. અહીંયા મેઇનલી ક્વેશ્ચન પૂછાય તો એક તો એ જેને પુરસ્કાર મળેલો છે, બરાબર, એ કયા દેશના છે એવું પૂછાય, અથવા તો કોને મળેલો છે એવો જ પ્રશ્ન પૂછાય. આ 2 ટોપિકમાંથી ક્વેશ્ચન આવે. ઓકે, તો અહીંયા ફિઝિક્સ ક્ષેત્રની વાત કરીએ છીએ. હવે ફિઝિક્સ ક્ષેત્રનો પણ જાહેર થઈ ગયો છે નોબેલ પુરસ્કાર. કુલ 3 વ્યક્તિને મળેલો છે, બરાબર. શુકુરો મનાબે, ક્લાસ હેસલમેન અને જોર્જો પેર્સી. આ 3 વ્યક્તિને મળેલો છે. તો આન્સર આવશે ઓપ્શન ડી ઉપરના તમામ. તો ફિઝિક્સ ક્ષેત્રનો એટલે કે ભૌતિક શાસ્ત્રનો નોબેલ પુરસ્કાર જાહેર થઈ ગયો છે. આ 3 વ્યક્તિને મળેલો છે, બરાબર. પ્રશ્ન એમ પણ આવે કે કુલ કેટલા વ્યક્તિને મળેલો, તો 3 વ્યક્તિને, બરાબર. 3 વ્યક્તિના નામ યાદ રાખશું: શુક્રો મનાબે, ક્લાસ હેસલમેન અને જોર્જો પેર્સી. ઓકે, 3 કયા દેશના છે એ પણ યાદ રાખી લેશું. મેઇનલી ક્વેશ્ચન આવે તો ત્યાંથી જ આવે છે. ઓકે, તો જાપાનીઝ અમેરિકન વૈજ્ઞાનિક છે, બરાબર, શુકુરો મનાબે. એ જાપાનીઝ અમેરિકન વૈજ્ઞાનિક છે અને હાલ અમેરિકાના છે. જો જાપાન ન આપેલું હોય, બરાબર, આપણે પહેલાં અમેરિકાને જ પ્રાયોરિટી આપવાની, પણ અમેરિકા ઓપ્શનમાં ન દેખાય તો જાપાનને પ્રાયોરિટી આપી શકાય, બરાબર. ત્યાં સુધી શુકુરો મનાબેનું પૂછે ત્યાં સુધી આપણે પહેલાં અમેરિકા લખશું, કેમ કે જાપાનીઝ અમેરિકી છે અને હાલ અમેરિકામાં છે. તો પહેલાં અમેરિકા દેખાય ત્યાં સુધી અમેરિકા લખવાનું, પણ ન હોય તો જાપાનીઝ લખવાનું, બરાબર. એના પછી છે ક્લાસ હેસલમેન, એ જર્મનીના વૈજ્ઞાનિક છે. જોર્જો પેરિસ એ ઇટલીના વૈજ્ઞાનિક છે. તો 3ના નામ યાદ રાખજો. અહીંયા 3 અલગ અલગ દેશોના છે. મેડિસિનમાં તો બંને અમેરિકાના હતા. હાલમાં ભારતનું કયું રાજ્ય તજની ખેતી કરનાર વિશ્વનું સૌથી પહેલું રાજ્ય બન્યું છે? તો હિમાચલ પ્રદેશ સૌથી પહેલું એવું રાજ્ય બન્યું છે તજની ખેતી કરી રહ્યું છે. તો આન્સર આવશે ઓપ્શન એ. તો હાલમાં જ હિમાચલ પ્રદેશ તજની ખેતી કરનાર સૌથી પહેલું રાજ્ય બની ગયું છે. ઇમેજ જોઈ શકો છો અહીંયા. CSIRની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હિમાલયન બાયો રિસોર્સ ટેકનોલોજી, IHBT જેને શોર્ટમાં કહીએ છીએ આપણે, તેમણે હિમાચલ પ્રદેશ ખાતે તજની ખેતીની શરૂઆત કરેલી, બરાબર. બાકી ભારતમાં તજની આયાત ક્યાંથી કરવામાં આવે છે? ચીન, શ્રીલંકા, વિયેતનામ, ઇન્ડોનેશિયા, નેપાળ. તો તજની આયાત આપણે આટલા દેશોમાંથી કરીએ છીએ: ચીન, શ્રીલંકા, વિયેતનામ, ઇન્ડોનેશિયા અને નેપાળ. તો પ્રશ્ન આમાં જ્યારે GPSCમાં આપે ત્યારે આવી રીતે પણ પૂછી લે કે કયા દેશોમાંથી તજની આયાત કરીએ છીએ, તો ખાસ યાદ રાખવાનું, બરાબર. અને બાકી વિશ્વના તજનું સૌથી વધુ ઉત્પાદન ક્યાં થાય છે એવું પૂછે તો વિશ્વમાં તજનું સૌથી વધુ ઉત્પાદન ઇન્ડોનેશિયામાં થાય છે. પણ નિકાસ સૌથી વધુ ઇન્ડોનેશિયા નથી કરતું. નિકાસ સૌથી વધારે કોણ કરે છે? શ્રીલંકા. તો તજની સૌથી વધુ નિકાસ કયો દેશ કરે છે એવું પૂછે તો શ્રીલંકા. સૌથી વધુ ઉત્પાદન કયો દેશ કરે છે? તો ઇન્ડોનેશિયા. હાલમાં ગંગા રિવર ડોલ્ફિન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? ગંગા રિવર ડોલ્ફિન દિવસ 5 ઓક્ટોબરે ઉજવાય છે. તો આન્સર આવશે ઓપ્શન બી, 5 ઓક્ટોબર. તો ગંગા રિવર ડોલ્ફિન દિવસની ઉજવણી 5 ઓક્ટોબર 2021ના રોજ કરવામાં આવેલી. 5 ઓક્ટોબર 2009ના રોજ છે ગંગા નદીની ડોલ્ફિન માછલી છે એને રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો આપેલો. આ તમે ગંગા નદીની ડોલ્ફિન માછલી ઇમેજમાં જોઈ રહ્યા છો, એને રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો આપેલો, જેની યાદમાં આપણે આ દિવસ ઉજવીએ છીએ. શરૂઆત થઈ આની 2010થી. 2010થી આપણે 5 ઓક્ટોબરના દિવસને ગંગા રિવર ડોલ્ફિન દિવસ તરીકે ઉજવીએ છીએ. તો આ લેટેસ્ટ હમણાં જ જાહેર થયા હોય એવા અમુક રાષ્ટ્રીય પ્રતીકોની વાત કરું. એક તો આ જે રાષ્ટ્રીય જળચર જીવનો દરજ્જો ડોલ્ફિન માછલીને આપણે આપેલો, બરાબર. તો એ ક્યારે? 5 ઓક્ટોબર 2009માં આપેલો. આ ઉપરાંત ગંગા નદીને રાષ્ટ્રીય નદીનો દરજ્જો આપેલો હતો એ 4 નવેમ્બર 2008ના રોજ આપેલો હતો. અને રાષ્ટ્રીય વિરાસત પશુનો દરજ્જો લેટેસ્ટ આપેલો હતો એ 15 ઓક્ટોબર 2010ના રોજ આપેલો હતો, બરાબર. તો આ બધા લેટેસ્ટ દરજ્જાઓ છે એ ખાસ યાદ રાખવાના છે, પરીક્ષામાં કદાચ પૂછાઈ જાય એટલા માટે. વાત કરશું ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં: હાલમાં જ લોકપ્રિય ગોપીનાથ બોરડોલોઈ પુરસ્કારથી કોને સન્માનિત કરાયેલું છે? તો કુલ 3 વ્યક્તિઓને સન્માનિત કરેલું છે. એમાંથી એકાદી સંસ્થા છે તો નિરોદે કુમાર બરુઆ, એ ઉપરાંત કસ્તુરબા ગાંધી નેશનલ મેમોરિયલ ટ્રસ્ટ આસામની શાખા છે, બરાબર. તો એને આ પુરસ્કાર આપવામાં છે ને શિલોંગ ચેમ્બર ચોઈર. તો આ ત્રણેયને છે લોકપ્રિય ગોપીનાથ બોરડોલોઈ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવેલું છે. આપેલા કોણે?
ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ આપેલા, તો એ પણ મહત્વનું યાદ રાખવાનું. હાલમાં જ સ્ટારલિંક બ્રોડબેન્ડ વેન્ચર એના ભારતમાં હેડ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવેલી? તો સ્ટારલિંક છે ઇલોન મસ્કની કંપનીનો એક મહત્વનો પ્રોજેક્ટ છે. અને સ્ટારલિંકનો જે પ્રોજેક્ટ છે એનું મુખ્ય હેતુ શું છે? સેટેલાઇટના માધ્યમથી છે વિશ્વના તમામ દેશો છે એને સસ્તા ભાવે ઇન્ટરનેટ પ્રોવાઈડ કરવું. બરાબર? તો ઓછામાં ઓછા મૂલ્યે સેટેલાઇટના માધ્યમથી ઇન્ટરનેટ પ્રોવાઈડ કરી શકાય એ માટેનો આખો પ્રોજેક્ટ છે જેનું નામ છે સ્ટારલિંક. બરાબર? તમે મોસ્ટલી કદાચ દર મહિને અથવા તો દર 2-3 મહિને એકાદ વખત તો એવું કંઈક આપણે કરંટ અફેરમાં તમે ક્વેશ્ચન જોયો જ હશે કે આટલા સ્ટારલિંક સેટેલાઇટ લોન્ચ થયા, આટલા સ્ટારલિંક સેટેલાઇટ લોન્ચ થયા, 65, 70, 75, તો એટલા સ્ટારલિંક સેટેલાઇટો લોન્ચ થતા હોય છે. બરાબર? અને હવે આ સેટેલાઇટ સ્ટારલિંક બ્રોડબેન્ડ વેન્ચર માટે ભારતની અંદર હેડ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે સંજય ભાર્ગવની. તો આન્સર આવશે સંજય ભાર્ગવ. બરાબર? હાલમાં જ ઓસ્ટ્રિયાની ભૂમિ પર ઓસ્ટ્રેલિયાની ભૂમિ ઉપર ટેસ્ટ ક્રિકેટમાં 100 રન બનાવનાર સૌપ્રથમ ભારતીય મહિલા ખેલાડી કોણ બન્યું છે? તો હાલમાં ઓસ્ટ્રેલિયાની ભૂમિ ઉપર છે 100 રન બનાવનાર સૌથી પહેલા ભારતીય મહિલા ખેલાડી બની ગયા છે સ્મૃતિ મંધાના. ટેસ્ટ ક્રિકેટની અંદર એમણે 100 રન બનાવેલા છે ઓસ્ટ્રેલિયાની ભૂમિ ઉપર. તો એવા સૌથી પહેલા ભારતીય મહિલા ખેલાડી છે. હાલમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન SBMU 2.0 અને અમૃત 2.0ના બીજા ચરણનું લોન્ચિંગ કરવામાં આવેલું અથવા તો એનો શુભારંભ કરવામાં આવેલો. તો આમાં અમૃતનું પૂરું નામ કહેવાનું છે. અમૃતનું પૂરું નામ થાય અટલ મિશન ફોર રિજુવેશન એન્ડ અર્બન ટ્રાન્સફોર્મેશન. અટલ મિશન ફોર રિજુવેનેશન એન્ડ અર્બન ટ્રાન્સફોર્મેશન. તો એનું અટલનું પૂરું નામ છે, ખાસ યાદ રાખવાનું. હાલમાં ઇન્ડિયન સ્ટીલ એસોસિએશનના નવા સેક્રેટરી જનરલ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? ઇન્ડિયન સ્ટીલ એસોસિએશનના નવા સેક્રેટરી જનરલ બન્યા છે આલોક સહાય. આન્સર આવશે આલોક સહાય. એ પછીનો પ્રશ્ન છે LICના નવા મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કોની નિયુક્તિ થઈ છે? LICના નવા મેનેજિંગ ડાયરેક્ટર બન્યા છે BC પટનાયક. તો આન્સર આવશે BC પટનાયક. ઇથોપિયાના પ્રધાનમંત્રી તરીકે બીજી વખત કોણે શપથ ગ્રહણ કર્યા છે? તો બીજી વખત પ્રધાનમંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે ઇથોપિયાના, અને એમનું નામ કહેવાનું છે. એમનું નામ છે આબી અહેમદ. તો આન્સર આવશે આબી અહેમદ. તો બસ વિડીયો આજના અહીંયા સમાપ્ત કરશું. મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.